गुड मॉर्निंग स्टूडेंट्स, तमारी बच्चे आज फरी थी आपणे अगाउ जे वीडियो में अभ्यास कर्यो टेन्स विषयनो, ए टेन्स ने हवे आपणे विहंग अवलोकन की बात थई थी एटले आपणे वन बाय वन ए टेन्स की तमने समझूती आपू। तो सौप्रथम आपणे प्रेजेंट टेन्स की बात करिए। प्रेजेंट टेन्स की अंदर तेमा आपणे तेना चार दीकराओनो वात जे करी थी एमांथी प्रथम नंबरे जे छे एनुं नाम छे द सिम्पल प्रेजेंट, एटले के सादो वर्तमान काळ। हवे आ सादो वर्तमान काळ क्यां क्यारे अने केवी रीते वपराय छे एनी आपणे समज केळवी जरूरी छे। तो विद्यार्थी मित्रों, अहींया तमे जोई शको छो द सिम्पल प्रेजेंट टेन्स क्यारे तेनो उपयोग थाय छे। तो सिम्पल टेन्स प्रेजेंट टेन्स नो उपयोग कोई आपणी रोजिंदी टेव होय अथवा कोई रोजिंदो उपयोग आपणे जे તે વસ્તુની કરતા હોઈએ ત્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નો ઉપયોગ આપણે કરીએ છીએ। તે જ રીતે બીજા નંબરે છે સનાતન સત્ય અને વિજ્ઞાનના નિયમો દર્શાવવા માટે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નો ઉપયોગ થાય છે। ત્રીજા નંબરે છે કોઈ કહેવત હોય તો તે દર્શાવવા માટે પણ સાદા વર્તમાન કાળનો એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો આપણે ઉપયોગ કરીએ છીએ। ક્યાં કેવી રીતે કરીએ છીએ, કઈ રોજિંદી ટેવો, તો એના આપણે એક્ઝામ્પલ્સ ઓલરેડી નીચે મેં મૂક્યા છે, એનો આપણે અભ્યાસ કરીશું। ઓળખ માટેના શબ્દો કયા છે, ખબર કઈ રીતે પડે, 12 ટેન્સ છે, 12 એના ટોટલ 12 એના કાકા બાપાના ભાઈઓ છે, તો એમને યાદ રાખવાના કે કોનો કયો છે આ, એ કેવી રીતે યાદ રહે, તો એના માટે આપણે સરળતા ખાતર એના શબ્દો પકડવાના। દાખલા તરીકે વર્તમાન કાળમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે તો એમાં ઓલવેઝ શબ્દ આવે છે, બીજા નંબરે ડેલી આવે છે, ત્રીજા નંબરે રૂટીન આવે છે, ચોથા નંબરે એવરીડે આવે છે, પાંચમા ઓફન, સમટાઈમ્સ, ઈચ ડે, ઈચ નાઈટ, આ રીતે શબ્દો ઉપરથી આપણે એને ઓળખી શકીએ છીએ મિત્રો। તે સાથે સાથે મિહિર પ્લેસ ક્રિકેટ એવરીડે, આ એક એક્ઝામ્પલ આપેલું છે જે વિધાન વાક્ય છે। તો મિહિર એ શું છે, તો મિહિર એ સબ્જેક્ટ છે, મિહિર એ શું છે, મિહિર એ સબ્જેક્ટ છે અને પ્લેસ એ વર્બ છે, વર્બ ને એસઈએસ લાગે એટલા માટે અહીંયા વર્બ, અને ક્રિકેટ એ ઓબ્જેક્ટ છે, કર્મ છે, અને એવરીડે એટલે કે અન્ય શબ્દો એટલે આ વિધાન વાક્ય બન્યું। તે પછી મિહિર ડઝ નોટ પ્લે ક્રિકેટ એવરીડે, એટલે એ વાક્ય નકાર બને છે। આપણે અગાઉ ભણ્યા હતા ડૂ અને ડઝમાં કે નકાર હોય ત્યારે ડૂ પ્લસ નોટ ઇક્વલ ટુ ડોન્ટ અને ડઝ પ્લસ નોટ ઇક્વલ ટુ ડઝન્ટ એ વાત થઈ હતી, એટલે એનો ઉપયોગ નકાર અને પ્રશ્નાર્થ બનાવવા માટે વર્તમાન કાળમાં, એમાં પણ સાદા વર્તમાન કાળમાં એનો ઉપયોગ થાય છે। એટલે મિહિર ડઝ નોટ પ્લે ક્રિકેટ એવરી ડે, એવરી ડે રોજિંદી ક્રિયા બતાવે છે। એ જ રીતે ડઝ મિહિર પ્લે ક્રિકેટ એવરી ડે, શું મિહિર દરરોજ ક્રિકેટ રમે છે, આવું કેવું હોય તો ડઝ, જો અહીંયા ડઝ કેમ, મિહિર ના આગળ ડઝ કેમ વપરાય છે, કેમ ડુ ના વપરાયું, તો આપણે અગાઉ મેં સમજાવ્યું હતું તમને વિડીયોમાં કે જ્યારે ત્યારે ત્રીજો પુરુષ એકવચન હોય એટલે કે હી શી ઈટ હોય એટલે ડઝ મુકાય છે, બાકીનામાં ડુ મુકાય છે। અહીંયા મિહિર એ ત્રીજો પુરુષ એકવચન છે એટલે કે થર્ડ પર્સન સિંગ્યુલર છે અને બોય માટે વપરાય છે, એટલા માટે આપણે અહીંયા મિહિર શબ્દને બાજુમાં ડઝ મૂક્યું છે, બરાબર, બાકીનામાં આપણે શું મુકત, જો ના હોત તો હી શી ઈટ, તો આપણે ડુ મૂકત, અને ડુ મૂકીએ એટલે ક્રિયાપદ ને એસઈએસ લાગતો નથી, બાકી ડસ સોરી ડસ મૂકીએ એટલે ક્રિયાપદ ને એસઈએસ લાગતો નથી, એટલે એ ખાસ બાબત એમાં પણ ધ્યાનમાં રાખવી, કારણ કે અહીંયા ડસ મિહિર પ્લે ક્રિકેટ એટલે જોયું આપણે કે અહીંયા એસઈએસ લાગ્યું નથી, કારણ કે આગળ ડસ છે એટલા માટે આપણે ક્રિયાપદ ને એસઈએસ મૂકાશે નહીં, એનું પણ ખાસ ધ્યાન રાખો। તો મિત્રો, આ રીતે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ તમારે યાદ રાખવાનો છે। એ જ રીતે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, પછી આવશે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એનો આપણે નેક્સ્ટ વિડીયોમાં અભ્યાસ કરીશું। આના હું તમને થોડી એક્સરસાઇઝ આપું છું, એ એક્સરસાઇઝ તમારે નોટબુકમાં લખવાની રહેશે, તે સાથે સાથે આની પણ નોટ્સ આપણે બનાવી લઈશું। તો વિદ્યાર્થી મિત્રો, ક્યાંય સમજણ ન પડે તો મારો મોબાઈલ નંબર છે 98791 96013 ઉપર સંપર્ક કરજો, વિના